मानवज्योत संस्थाના સહયોગથી જીવદયાના લાભાર્થી મિલે સુર હમારા વિમેન્સ કરાઓકે મ્યુઝિકલ સંસ્થા તેમજ સુર આરાધના મ્યુઝિકલ ક્લબના સંયુક્ત ઉપક્રમે સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું। મહારાજ ભૂપતસિંહજી હોલ, મહારાવ વિજયરાજજી લાઇબ્રેરી, હમીરસર તળાવ પાસે કાર્યક્રમ યોજાયો હતો। મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો। સુર આરાધના મ્યુઝિક ગ્રુપ તેમજ મિલે સુર હમારા વુમેન્સ કરાઓકે મ્યુઝિકલ સંસ્થાના કલાકારોએ જૂના ફિલ્મી ગીત રજૂ કર્યા હતા। પ્રબોધ મુનવર દ્વારા બંને સંસ્થાના પ્રમુખ પૂજાબેન અયાચીને સતત ત્રીજી વખત નારી રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો। કાર્યક્રમને સફળ બનાવવા સહમંત્રીનો મુખ્ય ફાળો રહ્યો હતો। માનવ જ્યોત સંસ્થા મિલે સુર હમારા વિમેન્સ કરાઓકે ક્લબ, સુર આરાધના ક્લબ એમ ત્રણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આજે સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે। આ સંસ્થાએ આથી પહેલા પણ જ્યારે જ્યારે કાર્યક્રમો આપ્યા છે ત્યારે સારા કાર્યક્રમો આપ્યા છે।